નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે કોરોનાની નવી લહેરને લઈને તૈયારીઓ પૂર્ણ થતા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું. કોરોનાની નવી લહેર હાલમાં વિવિધ દેશોમાં હાહાકાર મચાવી રહી છે ત્યારે ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં કોરોનાની લહેરને પહોંચી વળવા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ઓક્સિજન પ્લાન્ટ, બેડ, આઈસીયુ જેવી પ્રાથમિક જરૂરિયાતોની તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેથી તૈયારીઓના તાત મેળવવા માટે નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ ભીખુભાઈ આહિરની ઉપસ્થિતિમાં સિવિલ હોસ્પિટલ ખાતે એક મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેશન્ટ સિવિલ હોસ્પિટલમાં દાખલ થાય ત્યાંથી તેનો આરટીપીસીઆર રિપોર્ટ કરવાથી લઈ તેને જરૂરી ઓક્સિજન જથ્થો મળી રહે, બેડ મળી રહે તેમજ આઈસીયુ મળી રહે તેવી તમામ સુવિધાઓ મળી રહે તેના પર ખાસ મોક ડ્રિલનું આયોજન કરાયું હતું, જેમાં નવસારી સિવિલ હોસ્પિટલ સફળતાપૂર્વક મોક ડ્રિલ પૂર્ણ કરી હતી. નવસારી સિવિલ હોસ્પિટલમાં હાલમાં 250 જેટલા બેડ કોરોના પેશન્ટ માટે તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 115 બેડ પર ઓક્સિજનની સુવિધા ઉપલબ્ધ છે. આઈસીયુમાં 20 જેટલા બેડ તૈયાર કરવામાં આવ્યા છે તો 122 વેન્ટિલેટર પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. હોસ્પિટલમાં પૂરતો ડોક્ટરનો સ્ટાફ પણ હાજર છે તો એક દિવસમાં 1000 લોકોના આરટીપીસીઆર રિપોર્ટ થાય તે પ્રકારની લેબ પણ તૈયાર છે અને જો જરૂર જણાય તો બાજુમાં આવેલી નર્સિંગ કોલેજમાં પણ ઓક્સિજન અને બેડની સુવિધાઓ ઊભી કરી દેવામાં આવી છે. આમ કોરોનાની તમામ પરિસ્થિતિને પહોંચી વળવા નવસારી સિવિલ સજ્જ બની છે. અલ્પેશ કશ્યપ, ZSTV, નવસારી.